નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ સમાચારોની સાથે હું છું નિશિત સાધુ. સૌપ્રથમ નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. મેઘરાજાને રીઝવવા માટે આજે અંબાજી ગામમાં ઉજાણીને પગલે સજ્જડ બંધ પાળવામાં આવ્યો. મીરગઢ પોલીસે વિદેશી દારૂ લઈને જતા 3 ઈસમોની કરી ધરપકડ. દિયોદર પંથકમાં ભૂનનો આતંક મચ્યો છે, જ્યાં ગાગોલમાં અને ધનકવાડા ગામમાં 4 લોકોને ઘાયલ કર્યા. હવે સમાચાર જોઈશું વિસ્તારથી. આજે અંબાજીમાં મેઘરાજાને રીઝવવા માટે સજ્જડ બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને ઉજાણી કરવામાં આવી હતી. આજે અંબાજી ગામમાં ઉજાણી કરવામાં આવી રહી છે, જે ઉજાણીના પગલે અંબાજી ગામ સજ્જડ બંધ રહ્યું છે. વેપાર ધંધા શાળા કોલેજોને સ્વૈચ્છિક બંધ રાખવામાં આવી છે, જ્યાં વરસાદ ખેંચાતા ઉજાણી કરવામાં આવી રહી છે. જે વર્ષે વરસાદ ખેંચાય છે ત્યારે ગામ લોકો ભેગા મળી ઉજાણી કરવાનું કરે છે, નક્કી કરે છે અને તે દિવસે અવશ્ય વરસાદ આવે છે. આમ આ વર્ષે પણ વરસાદ ખેંચાતા ગ્રામ પંચાયત દ્વારા આજે ઉજાણી કરવાનું એલાન પણ કરવામાં આવ્યું હતું, ત્યાં સમગ્ર ગામના લોકો ઉજાણીના દિવસે પોતાના ઘરે કંસાર કે લાડુનું જમણ પણ કરે છે. અમીરગઢ પોલીસે સઘન વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ લઈ જતા 3 ઈસમોની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. અમીરગઢ પોલીસે વિદેશી દારૂ લઈને જતા 3 ઈસમોની ધરપકડ કરી હતી. અમીરગઢ પોલીસે બોર્ડર ચેકપોસ્ટ પર ચૂનાની યાર્ડમાં લઈ જવાતા દારૂ સાથે 3 ઈસમોની ધરપકડ કરી કુલ 62.97 હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાનમાંથી ગુજરાતનું દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, પરંતુ અમીરગઢ પોલીસની સતર્કતાને કારણે બુટલેગરોને દબોચી લઈ તેમની ધરપકડ પણ કરવામાં આવે છે. ત્યારે આજરોજ અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસ અને જીઆરડીને સતર્કતાના કારણે 2 ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી કુલ 62,97,000નો મુદ્દામાલ કબજે કરી અમીરગઢ પોલીસે 3 ઈસમોની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસ વાહન ચેકિંગ દરમિયાન પસાર થઈ રહેલ ટ્રક નંબર RJ19GB6733 અને RJ19GC7756ની તલાશી લેતા બંને ટ્રકમાંથી ચૂનાની યાર્ડમાં વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. જોકે આ ઈસમો ભાગી જવાના પ્રયાસ કરતા, પરંતુ પોલીસની સતર્કતાના કારણે ત્રણેયને અમીરગઢ પોલીસે દબોચી લીધા હતા અને ચૂનાની યાર્ડમાં લઈ જવાતા વિદેશી દારૂની પેટી નંગ 1,038 હતી, જેમાં કુલ બોટલ નંગ 12,456 રૂપિયા 48,74,400 સહિત 2 ટ્રકની કિંમત 14 લાખ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 62.97 લાખના મુદ્દામાલ સાથે ભગવાનરામ સોદારામ રહે કુકાવાસ બાગોડા જિલ્લો રાજસ્થાન તથા મોગીલામ સુડારામ તેમજ ગણપતલામ જેતારામ આ ત્રણેય ઈસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દિયોદર પંથકમાં ભૂંડનો આતંક મચી ઉઠ્યો છે, જ્યાં ધનકવાડા અને ગાગોલ ગામમાં ભૂંડે 2-2 લોકોને બચકા ભરીને ગંભીર રીતે ઘાયલ કર્યા હતા. આ ઘાયલોને સારવાર માટે તમામને સરકારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દિયોદર પંથકમાં ભૂંડનો આતંક મચી ઉઠ્યો છે, જ્યાં દિયોદરના ગાગોલ અને ધનકવાડા ગામમાં ભૂંડે 4 લોકોને બચકા ભરી ઘાયલ કર્યા હતા. ગાગોલમાં મહિલા સહિત 2 લોકોને ભૂંડે ઘાયલ કર્યા હતા, જ્યાં ધનકવાડામાં પણ 2 લોકોને ભૂંડે ઘાયલ કર્યા હતા. તમામ ઘાયલોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. અગાઉ પણ ચમનપુરા ગામમાં ભૂંડે લોકો ઉપર હુમલો કરતા સ્થાનિક લોકોએ ભૂંડને ઠાર માર માર્યું હતું. કાનેરા તાલુકાના દાખા ગામે સર્વે નંબર 256માં શેડ પર આવેલા 10-15 વૃક્ષો વગર મંજૂરીએ અને દાદાગીરીથી કાપી દેવાતા 3 લોકો સામે પગલાં ભરવા માટે ધાનેરા મામલતદાર ખરાડીને રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે મામલતદારે સંગીન તપાસ હાથ ધરી અને સર્કલ ઓફિસરને તપાસના આદેશ કર્યા છે. ધાનેરા તાલુકાના દાખા ગામે સર્વે નંબર 256માં વાડમાં ઉભેલા 10-15 વૃક્ષો વગર મંજૂરીએ તેમજ દાદાગીરીથી કાપી દેવાતા 3 લોકો સામે પગલાં ભરવા માટે ધાનેરા મામલતદારને લેખિત રજૂઆત કરાતા આવા માથાભારે તત્વો સામે તપાસ કરવા માટે મામલતદાર સર્કલ ઓફિસરે આદેશ કર્યો છે. ધાનેરા તાલુકાના દાખા ગામે મોહનભાઈ માદેવભાઈ પટેલના ખેતરના શેઢામાં ઉભેલા 20-25 વર્ષ જૂના વૃક્ષોને દાખા ગામના રહીશ અને તેમના શેઢા પાડોશીઓએ વૃક્ષો કાપવા માટે જેસીબી લાવીને વૃક્ષો પાડવાની શરૂઆત કરતા મોહનભાઈ પટેલે આવા જૂના વૃક્ષો પાડવાની ના પાડી હતી. છતાં 15-20 વૃક્ષો જળમૂળમાંથી ઉખેડીને ફેંકી દેતા મોહનભાઈ પટેલે ધાનેરા મામલતદાર તેમજ પોલીસ અધિકારીને આ બાબતે તપાસ કરીને ગેરકાયદેસર ઝાડ કાપવામાં મદદગીરી કરનાર અને કાપનાર 3 શખ્સો જોઈતાભાઈ રણછોડભાઈ મોર, કાળાભાઈ રત્નાભાઈ મોર, ભૂરાભાઈ ગણેશભાઈ મોર તમામ રહે દાખા સામે લેખિતમાં ફરિયાદ આપતા ધાનેરા મામલતદારે આ બાબતે તાત્કાલિક ઘટતું કરવા માટે સર્કલ ઓફિસરને આદેશ કર્યા છે. મામલતદાર BS ખરાડીએ જણાવ્યું હતું કે દાખા ગામના ખેડૂતોએ અરજી આપતા તપાસ કરવા તેમજ ગેરકાયદેસર ઝાડ કાપનાર લોકો સામે તપાસ કરીને સાધન સામગ્રી પણ કબજે લેવા માટે સર્કલ ઓફિસરને જાણ કરી છે અને રિપોર્ટ આવ્યા પછી કાર્યવાહી હાથ ધરાશે.
આગળ વધીને જોશું કેટલાક અન્ય સમાચારો, પરંતુ સમય થયો છે એક વિરામનો. આપ જોતા રહો ન્યૂઝ પોઈન્ટ. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. જોઈએ કેટલાક અન્ય સમાચારો. ગુજરાત રાજ્ય સરકારે સીપુ ડેમમાં 100 કરોડના ખર્ચે નર્મદાનું પાણી પહોંચાડવાની જાહેરાત કરી છે. ત્યારે થરાદની નર્મદાની મુખ્ય કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા 100 કરોડના ખર્ચે પાણી પહોંચાડવાનું છે. આ અગાઉ પણ દાંતીવાડા ડેમમાં 400 કરોડના ખર્ચે પાણી પહોંચાડવાની યોજના બનાવી હતી, પણ 400 કરોડના ધુમાડા ઉડી ગયા હતા. ત્યારે હવે જાણવા મળી રહ્યું છે કે લોકો ચર્ચાઈ રહી છે કે 100 કરોડના પણ ધુમાડા ઉડવાની વાત ચર્ચાઈ રહી છે. બનાસકાંઠાના સીપુ ડેમમાં સરકારે 100 કરોડના ખર્ચે નર્મદાનું પાણી નાખવાની જાહેરાત કરી છે. થરાદ મેઇન કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા સીપુ ડેમમાં પાણી નખાશે. જોકે 2015માં દાંતીવાડા ડેમમાં પાણી ભરાવાની વાત અભરાઈએ છે, ત્યારે 400 કરોડના આંધણ બાદ હવે 100 કરોડનો ધુમાડો થવા જઈ રહ્યો છે. બનાસકાંઠામાં પાણીની સમસ્યાને લઈને સરકારે સીપુ ડેમમાં પાણી ભરવા 100 કરોડના ખર્ચે પાણી ભરવાની જાહેરાત કરી નાખી છે. જોકે વર્ષ 2015માં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે દાંતીવાડા ડેમને ભરવા કાંકરેજની ખાદિયા કેનાલથી 400 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખી દાંતીવાડા ડેમમાં પાણી ભરવાનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. પરંતુ 400 કરોડના ખર્ચ થતાં એક ટીપું પણ પાણી દાંતીવાડા ડેમમાં આવ્યું નથી. જોકે 4 વર્ષ બાદ નવા મુખ્યમંત્રીને ફરી તુક્કો સૂજ્યો અને 100 કરોડ ડીપુ ડેમમાં નાખવા માટે જાહેરાત કરી નાખી છે. બજેટમાં સરકારે બનાસકાંઠાના સીપુ ડેમમાં પાણી નાખવા 100 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખવાની જાહેરાત કરી, પરંતુ પાણી ક્યાંથી નખાશે? ખેડૂતો અને બનાસકાંઠાના લોકોને 2015માં તો ભરમાવ્યા છે એ વાત તો અભરાઈએ ચડી ગઈ, પરંતુ હવે 100 કરોડના ખર્ચે સીપુ ડેમમાં પાણી લાવવાની વાતને ખેડૂત અને અગ્રણીઓ હાસ્યાસ્પદ ગણાવી રહ્યા છે. સીપુમાં પાણી નાખવા મામલે વિરોધનો સૂર ઉઠ્યો છે. અગાઉ દાંતીવાડા ડેમમાં નર્મદાના પાણી નાખવાની વાત હતી, પરંતુ એમાં પણ ખેડૂતોને માત્ર દિલાસો આપ્યો અને નિશાસો નખાવ્યો, ત્યારે હવે સીપુ ડેમ પાણી નાખવાની વાત છે. દાંતીવાડા ડેમમાં 400 કરોડ ઉપરાંત ધુમાડો કર્યો અને હવે ફરી ઠાલા વચનો આપીને 100 કરોડનો ધુમાડો કરવા સરકાર જઈ રહી છે. વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે સીપુ અથવા દાંતીવાડામાં નર્મદાનું પાણી આવી શકે તેમ જ નથી. જ્યાંથી પાઇપલાઇનો નાખવાની છે તે વિસ્તાર નીચો છે અને જ્યાં પાણી પહોંચાડવાનું છે તે વિસ્તાર ઊંચો છે. ઊંચા વિસ્તારમાં પાણી ચડી શકે ન હોવાથી આ કરોડો રૂપિયાનો ધુમાડો હવે ફરી થવાનો છે. આજે મેં પેપરમાં માહિતી, સરકારશ્રીના પરિપત્રની માહિતી જોતાં કે સીપુ ડેમમાં પાણી નાખવાના 100 કરોડથી અંદાજિત રકમ મંજૂર કરી અને સરકારશ્રી એમ કહેતું હોય કે 600 હેક્ટર જમીનમાં પાણીની ખેતી થશે, તો મારો કહેવાનો મતલબ એ છે કે માનનીય મંત્રીશ્રી આપણે બેન દોતીવાડા ડેમમાં જ્યારે પાણી નાખ્યું ત્યારે એ લોકોએ કીધું હતું કે અહીંયા તો બધા ખેડૂત સમૃદ્ધ બની જશે. આ જ દિન સુધી દોતીવાડામાં મુહૂર્ત કર્યું આ આનંદીબેને, એના પછી ક્યારેય પાઇપમાં પાણી જોયું નથી. અને આ હોમ મોભે પાણી ચડાવે છે, થરાદથી પાણી લઈને સીપુ ડેમમાં નાખી અને 600 હેક્ટર જમીનમાં એ સિંચાઈમાં પાણી આપી શકશે? આ સરકારના પોકળ વાયદા અને કોન્ટ્રાક્ટરો એમના મળતિયાઓને કમાવા માટેની આ સ્કીમો છે, આમાં કંઈ થવાનું નથી. હું માનનીય નરેન્દ્રભાઈને બિરદાવું છું કે આ કાર્ય કરતા હોય, પણ પાછળનો જે છે પરિવાર એ એમનો પરિવાર જ ગણાય અને એ પરિવાર આ જે તે કાર્યમાં સત્યાનાશવાળા છે, કંઈ એમાં છે જ નહીં. અને આ તથ્યહીન વાત છે, મને માનતું નથી. ફાયદામાં તો સાહેબ એવું છે ને કે જે તે વખતે આનંદીબેન મુખ્યમંત્રી હતા એ વખતે 418 કરોડની યોજના લાવી હતી અને એ યોજનાનો બિલકુલ દાંતીવાડા તાલુકાને બનાસકાંઠાને કોઈ લાભ નથી. એ વખતે એમના મળતિયા કોન્ટ્રાક્ટર એમને જ લાભ થયો હતો, બીજો કોઈ ખેડૂતોને કે પીવાના પાણીને કોઈ લાભ થયો નહોતો. અને આ વખતે જે ઉપમુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ જે 100 કરોડની યોજના લાવી છે એ પણ એમના મળતિયા કોન્ટ્રાક્ટરો માટે લાવી છે, એનો કોઈ જ લાભ થવાનો નથી. જે તે વખતે 418 કરોડ વેડફાયેલા છે, હાલ તમને હું સ્થળ ઉપર લઈ જઈને બતાવું, ત્યાં દાંતીવાડા નજીક પાઇપો એમને એમ કાટ હજી ખાઈ રહી છે અને કોઈ ઉપયોગ થતો નથી એનો.
મુખ્ય ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે બનાસકાંઠાના ખેડૂતો માટે વિચારીને 100 કરોડ બજેટમાં મંજૂર કર્યા છે સીપુ ડેમમાં પાણી નાખવા માટે. પણ પહેલાં ખરેખર એમને વિચારવું જોઈએ કે દોતીવાડા ડેમમાં જે કોંગ્રેસના ચાંગાથી 80 કિલોમીટરની નર્મદા પાઇપલાઇનની જે યોજના મંજૂર કરી હતી તત્કાલની મુખ્યમંત્રીને એમના હસ્તે હોય લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, પણ એના પછી આજ દિન સુધી ક્યારે આ દાંતીવાડા ડેમમાં એ પાણી આવી જ નથી, તો પછી સીપુ ડેમમાં ક્યારે આવશે પાણી? ખરેખર આ જે યોજનાઓ આવી સરકાર વાહિયાત એક નકામી યોજનાઓ બનાવી અને ખોટા એના પૈસા વેડફાઈ રહ્યા, એના કરતી કે સરકારને અન્ય બીજી ધારો કે શિક્ષણ પાછળ વાપરવા જોઈએ, તો આવનાર ભવિષ્ય દેશ માટે એક સારું ઉજ્જવળ સાબિત થઈ શકે એમ. કચ્છ તેમજ ગુજરાતના અન્ય વિસ્તારોમાં વરસાદ ઓછો પડવાના કારણે લોકો પર માઠી અસર પડી રહી છે, જ્યાં લોકો પોતાના પશુધનને લઈને હિજરત તરફ વળી રહ્યા છે. ત્યારે કચ્છમાંથી પણ લોકો હિજરત તરફ વળ્યા હતા અને 2-3 મહિના સુધી હિજરત કરી હતી. ત્યારે તેમણે 2-3 મહિનાની હિજરત દરમિયાન પાંજરાપોળનો સહારો લીધો હતો અને પોતાના પશુધનને ત્યાં રાખ્યા હતા. ત્યારબાદ તે પોતાના વતન માદરે વતન પાછા ફર્યા છે અને 3 મહિના માટે જે પાંજરાપોળમાં તેમના પશુધનોને સાચવવામાં આવ્યા હતા તે માટે પાંજરાપોળના સંચાલકોનો તેમણે આભાર પણ વ્યક્ત કર્યો હતો. કચ્છ તેમજ અન્ય વિસ્તારોમાં વરસાદ અપૂરતો પડવાને લીધે માનવ સહિત પશુઓ પર માઠી અસર થાય છે, ત્યારે માનવીઓ પોતાનો જીવ બચાવવા અને પશુધનને બચાવવા હિજરત તરફ વળતા હોય છે. આવી જ રીતે છેલ્લા 3 માસથી હિજરત કરીને કચ્છથી આવેલા માલધારીઓ આજરોજ માદરે વતન પરત ફર્યા કરતા જોવા મળ્યા હતા. કચ્છમાં વરસાદ થવાથી માલધારીઓ પોતાના પશુધનને લઈ આજે માદરે વતનની વાટ પકડી હતી. કચ્છથી હિજરત કરી આવેલા માલધારીઓ પોતાના 500થી વધુ જેટલા ઢોરોને સાથે રાખી 3 મહિનાથી કાંઠ પાંજરાપોળમાં રહ્યા હતા. અંદાજિત 3 માસથી માલધારીઓ પોતાના 500થી વધુ પશુઓને લઈને પાંજરાપોળના શરણે આવ્યા હતા. કચ્છથી જ રદ કરી અને આવેલા માં 5 સુધી વડુ ઢોરોનું દરોડો સંસ્થાને 36,000થી વધુ અલગ ખર્ચ થતો હતો, તેમ છતાં પશુધનને જરા પણ તકલીફ ન પડે તેની સાવચેતી રાખી હતી. પશુધનને લઈ હિજરતી માલધારીઓએ બંને પાંજરાપોળોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આમ દર વર્ષે કચ્છથી તેમજ અન્ય પ્રદેશમાંથી માલધારીઓ પશુધનને લઈ હિજરત કરવા આવતા હોય છે અને તેમની સેવા ચાકરીમાં પાંજરાપોળ જરા પણ કચાશ રાખતી નથી. ભગવાન નવાજો મારા રખડાવી વરસાદ છો છે અને ભરતભાઈએ મને ખૂબ ખૂબ આભાર આપ્યો, ખૂબ સાથ આપ્યો. 3.5 મહિના તો કોમન આ થઈ ગયું, ખૂબ સહકાર આપ્યો, બધી વાતની સગવડ અમને આપી. આજ દિવ સુધી એટલે મજા કરાયા મને એકદમ. તમારો કેટલા ઢોર લઈને આવ્યા? અમે અહીં 500 ઢોર લઈને આવ્યા હતા બરાબર, અને 500 ઢોરના અમને મજા જ કરાયા હતા. ખૂબ આપણે એમના કાર્યચારી જે લોકો હતા એ બધા અમારા પાસે ઉમેદવારી બધા બહુ અમારી બહુ રક્ષણ કરી એમ. અને આવા મહાન આ તો એક ભગવાન તરીકે અવતાર છે ભરતનો છે, આ તો મનુષ્યમાં અવતાર લીધો પણ ભગવાન તરીકે અવતાર છે. આટલા આટલા ઢોરને ભાવી રહ્યા છે, આટલા આટલા પરદેશીને સાહ સહકાર આપી રહ્યા, તો આવા તો કોક વિલ્લા દલમ છે. અને અમને ખૂબ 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 આભાર એમનો, ખૂબ થઈ સગવડ આપી છે અમને. કોઈ અમારે માટે એક હરીફાની તકલીફ પડવા દીધી નથી કોઈ દાડો. ભરતભાઈ ના નહી પાડી ગયા તમે રોકો. અને આવા તો મહાન સંતો કોક જ જલમ છે, આ તો એક ભગવાન નો અવતાર છે, કોઈ મનુષ્યમાં લીધો છે. ખૂબ ખૂબ અમારા આશીર્વાદ આપ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં ધાનેરામાં રાયડાની ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી ચાલુ હતી, પણ છેલ્લા 2 દિવસથી તે બંધ કરી દેવાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને આંદોલન કરવાની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવથી રાયડાની ખરીદી ચાલુ હતી. તંત્ર દ્વારા 2 દિવસથી ખરીદી બંધ કરતા ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતો માટે સરકાર દ્વારા ટેકાના ભાવે રાયડાની ખરીદી ચાલુ કરેલ, જેમાં રાત્રિના સમય મળતિયાઓનો માલ 5 લાખ બારણે તોલાતો હતો, જ્યારે 9,500 રજીસ્ટ્રેશન ખેડૂતો થયેલ, જે પૈકી અંદાજે 3,000 ખેડૂતોના માલનો તોલ થયો છે, બાકીના ખેડૂતોના માલનો તોલ નથી થયો. અને અગાઉ ખેડૂતોએ ભ્રષ્ટાચાર બાબતે હલ્લાબોલ કરી રસ્તો બ્લોક કરેલ, જે મામલતદાર મધ્યસ્થી રહી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. ત્યારબાદ તોલ શરૂ થયો હતો, પરંતુ બોરીઓ ઉતારવાની મજૂરી ખેડૂતો પાસેથી વસૂલ કરવામાં આવતા ખેડૂતો નારાજ થયા હતા અને ઉચ્ચ લેવલે રજૂઆતો પણ કરી હતી. જ્યારથી 2 દિવસથી રાયડાની ખરીદી જ બંધ કરવામાં આવતા ખેડૂતો આજે પુરવઠા નિગમની કચેરીએ ભેગા થઈ આંદોલન કરવાની ચેતવણી આપી હતી. તે ઉપરાંત રાષ્ટ્રીય કિસાન સંઘના હોદ્દેદારો અને ખેડૂતોએ ધાનેરા મામલતદારને આવેદનપત્ર પાઠવી ચીમકી પણ આપી હતી. જો 7 દિવસમાં ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ નહીં કરાય તો સરકાર સામે ખેડૂત મોરચો માંડી આંદોલન કરશે. વર્તમાન સમયમાં રાયડાના ભાવ માર્કેટમાં પૂરતા મળતા ન હોવાના કારણે ગુજરાત સરકાર દ્વારા
ટેકા ભાવે ખરીદી કરવાનું જાહેર થયેલ. ખેડૂતો દ્વારા કુલ 9,690 નોંધણી કરાવેલ, તે પૈકી 3,300 લોકોનો જે માલ 3,000 લોકોનો માલ તૂટ્યો છે, બાકીના ખેડૂતોનો માલ તોડવામાં આવેલ નથી. સરકારશ્રી કોઈપણ પ્રકારની જાહેરાત કર્યા સિવાય અચાનક ખરીદી સેન્ટર બંધ કરી દીધી છે, તેથી ખેડૂતોની હાલત કફોડી પડી ગઈ. ખેડૂત મુશ્કેલીમાં પડી ગયો છે, વ્યાજી પૈસા લાવી વ્યવહાર કર્યો છે. આવા સમયે ખેડૂતો ઉપર આપ તૂટી પડ્યું છે, તો અમારી સરકારશ્રીની વિનંતી છે કે આજે અમારી સંપૂર્ણ કારોબારી સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકારશ્રી ગાયડાના સેન્ટરો ચાલુ કરે અથવા ભાવતર ખેડૂતના ખાતામાં નાણાં નાખે તેમ કરવામાં નહીં આવે તો આવનારા અઠવાડિયા 7 દિવસ પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની તમામ જવાબદારી સરકારશ્રી રહેશે. પાલનપુરમાં આવેલી આદર્શ સંકુલમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ભારતના પ્રખ્યાત નૃત્યાંગના એવા કથક નૃત્યકના નૃત્યાંગના પદ્મશ્રી શ્રોવણ નારાયણ પધાર્યા હતા, જ્યાં તેમણે વિદ્યાર્થીઓને નૃત્યનું મહત્વ પણ સમજાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં આવેલા આદર્શ સંકુલમાં આવેલા આર્ટ્સ અને કોમર્સ કોલેજના મુલાકાતે કથક નૃત્યાંગના પદ્મશ્રી શ્રોવણ નારાયણ આવ્યા હતા. તેમના નૃત્યનું મહત્વ, ભારતીય કલા અને સંસ્કૃતિ તેમજ ગુરુ બિરજુ મહારાજ વિશે વિદ્યાર્થીઓને સુંદર માહિતી આપી હતી. તે ઉપરાંત કથક નૃત્યની પ્રસ્તુતિ સાથે દ્રૌપદી વસ્ત્રહરણ, સીતા સ્વયંવર, વિષ્ણુ સ્તુતિ, ગણેશ વંદના, કુશન લીલા, મીરાબાઈ અને સુરદાસના પદો ઇત્યાદિ રજૂ કરીને નૃત્યભાવ જગતનો પરિચય વિદ્યાર્થીઓને કરાવ્યો હતો. આજ રોજ આદર્શ સંકુલ દ્વારા અને સ્પીક મેકે સંસ્થાના સહયોગથી પદ્મશ્રી વિજેતા શોભના નારાયણ દ્વારા અહીંયા કથક કલાનું પ્રદર્શન કરવામાં આવ્યું અને અહીંયા બેઠેલ તમામ એનપી પટેલ આર્ટ્સ કોલેજની વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને ખૂબ જ સારું એવું કલા પ્રદર્શન બતાવવામાં આવ્યું અને એક કથક નૃત્ય અને શાસ્ત્રીય નૃત્ય વિશે સારી એવી માહિતી પણ આપવામાં આવી. મેં શોભના નારાયણ હું, મેં કથકી નૃત્યાંગના હું, ગુરુ હું, કોરિયોગ્રાફર, રિસર્ચર. મુજે ભારત સરકારને પદ્મશ્રી ઓર સંગીત નાટક એકેડમી એવોર્ડ સે ભી સમ્માનિત કિયા હૈ. મેં યહાં પાલનપુર આકર કે બહોત હી ખુશ હું. યહાં કે લોગ ઇતને દિલચસ્પી રખતે હૈ અપને નૃત્ય ઓર સંગીત કલા કે, ભારતીય નૃત્ય સંગીત કલા કી પરંપરા મેં. ઓર યહાં આદર્શ મહિલા વિદ્યાલય મેં આકર ઓર ભી અચ્છા લગા કે યહાં કે વિદ્યાર્થી કિસ રુચિ કે સાથ, કિસ ઉર્જા કે સાથ उन्होंने कार्यक्रम को देखा, समझा और हमारे साथ वो सफ़र तय किया कि बहुत ही अच्छा लगा उनके सामने अपना कथक के बारे में बताना और दर्शाना, बहुत ही अच्छा लगा. और मैं इसके लिए यहाँ के कॉलेज के सभी प्रिंसिपल और विद्यार्थियों को धन्यवाद देना चाहती हूँ और ख़ास तौर से स्पेक मैके और धारा सिंधु जी को धन्यवाद देना चाहती हूँ कि उन्होंने मुझे याद किया, यहाँ बुलाया. और उम्मीद है कि आगे भी स्पिक में के इस तरह के कार्यक्रम के अंतर्गत बहुत कलाकारों को बुलाएंगे और मुझे भी दोबारा मौका मिलेगा आने का, आपके खूबसूरत से नगरी में आने का मौका मिलेगा. बहुत बहुत धन्यवाद. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ પાછળ કરોડોનું એંધાણ કરવામાં આવતું હોય છે, છતાં શિક્ષણની પરિસ્થિતિ કથળી જઈ હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં બનાસકાંઠા જિલ્લામાં આવેલા કાંકરેજ તાલુકામાં મોટા જામપુરા ગામે કાંકરેજા પ્રાથમિક શાળામાં પાણી માટે વિદ્યાર્થીઓને વલખા મારવાનો વારો આવ્યો છે, છતાં તંત્ર દ્વારા આ બાબતે કોઈ ગંભીર નોંધ લેવામાં નથી આવી. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ પાછળ કરોડોનું આંધણ કરવામાં આવે છે, જે ડિજિટલ ઇન્ડિયાના નામે માત્ર મળગામ ફૂંકવામાં આવી રહ્યા હોય તેવું સ્પષ્ટ થઈ જાય છે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે ખામીઓનો રાફડો ફાટે છે. ક્યાંક પાયાની સુવિધા ન હોવાના કારણે, ક્યાંક ઓરડા જર્જરિત હોવાના, ક્યાંક શિક્ષકોનો અભાવ વગેરે જેવી સમસ્યાઓ ઊભી થઈ છે. એમાંય ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે નીચું થતું જાય છે. બનાસકાંઠા જિલ્લાની અંતરિયાળ પ્રાથમિક શાળાઓમાં ઓરડાની ઘટ, શિક્ષકોની ઘટ, પાયાની સુવિધાઓની ઘટ જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, જેના કારણે કેટલીકવાર બનાસકાંઠાની કેટલીક અંતરિયાળ પ્રાથમિક શાળાઓએ ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવાના પણ બનાવ બનતા હોય છે. ત્યારે આજે કાંકરેજ તાલુકાના મોટા જામપુર ખાતે આવેલી કાંકરેજા પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પ્રાથમિક શાળાના ભાવ શાળામાં ભણવા આવતા બાળકોને પીવાના પાણી માટે અહીં તહીં ભટકવાનો વારો આવે છે. આ પ્રાથમિક શાળામાં છેલ્લા 6-7 વર્ષથી પીવાના પાણીનો અભાવ હોવા છતાં પણ તંત્ર દ્વારા આ શાળામાં પાણીની વ્યવસ્થા ન કરાતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. નાના બાળકોને બોટલમાં પાણી કે ભરણીમાં પાણી લાવવાનો વારો આવે છે. શાળામાં 2 પાણીની ટાંકી અને હવાલો હોવા છતાં બંને શોભાના ગાંઠિયા સમાન ભાસી રહ્યા છે.
નાના ભૂલકાઓ માટે પાણીની સુવિધા ન તો પાણી પુરવઠા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી રહી છે. બંને કુંભકરણની નિંદ્રામાં પોઢી રહ્યા છે. શાળાના આચાર્ય દ્વારા ઉચ્ચ સ્તરે વારંવાર રજૂઆત કરવા છતાં તેમજ સ્થાનિક સ્તરે રજૂઆત કરવા છતાં પણ કોઈના પેટનું પાણી હાલતું નથી. નાના ભૂલકાઓને પાણી માટે તલશું પડી રહી છે. રાજ્ય સરકાર શિક્ષણ સુધારાની માત્ર સુફિયાની વાતો બાદ રચ્યું બચ્યું રહે છે. જો બનાસકાંઠા જિલ્લા તરફે નજર કરે તો બનાસકાંઠામાં કેટલીક શાળાઓ આવી સમસ્યાઓથી પીડાઈ રહી છે. આથી હું કાંકરેચાવાસ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દેસાઈ દેવકરણભાઈ વિરવળભાઈની નમ્ર વિનંતી કે મારી શાળામાં આજથી લગભગ 8 વર્ષ પહેલાં સુધી કોઈ પણ પાણીની વ્યવસ્થા કરેલ નથી. મારા બાળકો પાણી વગર પીવાના પાણીની ખૂબ મુશ્કેલી પડે છે. એટલે મારી શાળામાં બધે રજૂઆતો કરી. કઈ કઈ જગ્યા પાણી પુરવઠામાં રજૂઆત કરી. ગાંધીનગર શ્રી આનંદીબેન પટેલ સુધી મેં રજૂઆત કરેલ, તે છતાં મારી શાળામાં આજ સુધી પાણીની કોઈ સગવડ કરી આપેલ નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. મેઘરાજાને રીઝવવા માટે આજે અંબાજી ગામમાં ઉજાણીને પગલે સજ્જડ બંધ પાળવામાં આવ્યો. મીરગઢ પોલીસે વિદેશી દારૂ લઈને જતા 3 ઇસમોની કરી ધરપકડ. દિયોદર પંથકમાં ભૂનનો આતંક મચ્યો છે, જ્યાં ગાગોલમાં અને ધનકવાડા ગામમાં 4 લોકોને ઘાયલ કર્યા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.